సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్వోత్ భూతం యథా నిద్రయా. యస్సాక్షాత్కృతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమైదం శ్రీ దక్షిణామూర్తయే. శాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తి హృదయే సంవిద తం నృసింహమహం భజే. ఓం నమః పరమహంసాస్వాదిత చరణకమలచిన్మకరందాయ భక్తజనమానస నివాసాయ శ్రీరామచంద్రాయ. విశ్వసర్గ విసర్గాది నవలక్షణలక్షితం శ్రీకృష్ణాఖ్యం పరం ధామ జగద్ధామ నమామతం. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నమః. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేది తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. సంసారసాగరే మగ్నం మాం కరుణానిధే. కర్మమోహగృహీతాంగం మాముద్ధర భవార్ణవాద్. శ్రీమద్భాగవతాఖ్యోయం ప్రత్యక్ష కృష్ణ ఏవ హి స్వీకృతోసి మయా నాథ. ముక్త్యర్థం భవసాగరే మనోరథో మదీయోయం సఫలసర్వథా త్వయా. నిర్విఘ్నేనైవ కర్తవ్యః దాసోహం తవ కేశవ. శుకరూప ప్రబోధజ్ఞ సర్వశాస్త్ర విశారద ఏతత్ కథా ప్రకాశేన మదజ్ఞానం వినాశయ. జన్మాద్యస్య యతోన్వయాదితరతః చార్థేష్వభిజ్ఞస్వరాట్. తేనే బ్రహ్మరుదాయ ఆదికవయే మహ్యంతి యత్సూరయః. యథా వినిమయో యత్ర త్రిసర్గో మృషా ధామ్నా స్వేన సదా నిరస్తకువకం సత్యం పరం ధీమహి. శ్రీమద్ భాగవతం దశమ స్కంధం యుగలగీతను ప్రసంగ చాలీ రావచ్చ. భగవాన్ ప్రాతకాలమ ఉఠిని వేణునాద కరచే త్యాసి మాడిన దివస్ దర్మ్యాన్ని భగవాన్ని భిన్న భిన్న లీలా అనే వకతే కేవ్ వేణుగాన సేవ్ అని అసర్ ఆ విశ్వనా కయ కయ మధా పదార్థపర జేతన్ అనే చేతన్ సరపర భగవాన్ నా వేణువాదన్ని కివా ప్రకాని అసర్థాయి అని ఉత్తమ వర్ణ
ગોપીઓ આપસમાં કરે છે. કેટલી ગોપીઓ બીજી ગોપીનો ઉપદેશ અને એક પછી એક આ ગીત ગાય છે. તો છેલ્લે આપણે જોયું વિવિધ ગોપચરણેષ વિદગ્ધો વેણુવાદ્ય ઉર્ધા નિજ દીક્ષા તવ સુત સતિ યદાધર બિંબે દત્ત વેણુર ન્યસ્વર જાતિ. હર્ષન્યર્હિ વેણુરવેણ જાત હર્ષ હરિઓ સહબલ સ્રગવતમ સુવિલાસ સાનુસૂક્ષિતિ બ્રજો વ્રજ દેવ્ય. કેટલી ગોપીઓ બીજી ગોપીઓને સંબોધન, હે વ્રજ દેવ્ય, હે વ્રજની દેવીઓ, હે ગોપીઓ, સહબલ બલરામજી સહિત સ્રગ અવતંસ વિલાસ, પોતાના મસ્તક પર અને કાન કર્ણ પર્ણની આ ભૂષણો ધારણ કર્યા છે, માળારૂપી ભૂષણ ધારણ કર્યા છે. ક્ષિતિભૃત સાનુષુ, ક્ષિતિભૃત અર્થાત પહાડ એટલે ગોવર્ધન, સાનુ એટલે એના શિખરો પર બલરામજી સહિત, જાત હર્ષ ભગવાન આનંદ સ્વરૂપ છે, એના માટે જેમના હૃદયમાં સ્વાભાવિક હર્ષ ઉત્પન્ન થાય એટલે થયેલો છે કે થઈ રહ્યો છે. વિશ્વમ હર્ષયન, એવા હર્ષ સ્વરૂપ આનંદ સ્વરૂપ ભગવાન સમગ્ર વિશ્વને હર્ષ અર્થાત આનંદ પ્રદાન કરવા માટે વેણુ રવેણ ઉપરંભતી, જ્યારે પોતાનો વંશી વાદન કરે છે, આ પ્રકારનું ચિત્ર ત્યાં આપવામાં આવ્યું ભગવાનનું. આ મધ્યાહનનું વર્ણન કરવામાં આવ્યું. તે વખતે મધ્યાહન છે, સૂર્ય તપી રહ્યો છે, અને તે વખતે ભગવાન આ રીતે ગોવર્ધન પર્વતના શિખર પર બલરામજી સહિત વેણુવાદન કરી રહ્યા છે, ત્યારે મેઘ પર એની કેવી અસર થઈ એનું વર્ણન કરે છે. તો શરૂઆત થઈ કે આકાશ માર્ગે યાનમાં દેવતાઓ સહિત જઈ રહેલી દેવીઓ પર કેવી અસર થઈ, એમ કરતા કરતા ભિન્ન ભિન્ન બધા લોકો પર કેમ અસર થઈ, ગાયો પર કેવી પ્રકાર અસર થઈ, નદીઓ પર કેવી અસર થઈ, હવે આ મેઘ પર કયા પ્રકાર અસર થાય છે. મંદ મંદમ અનુગર્જતિ મેઘ, ભગવાન વંશીવાદન કરી રહ્યા છે અને અનુસરીને મેઘ પણ મંદ મંદ રીતે તાલ આપી રહ્યા છે. આમ તો મેઘમાં ખૂબ હર્ષ જન્મ્યો છે ભગવાનનું આ વેણુવાદન સાંભળીને, અને તેથી ઉચ્ચ સ્વરથી ઘોષ કરવા ઈચ્છે, પણ મહદ અતિક્રમણ સંકેત ચેતા, ભગવાન મહદ એટલે મહાપુરુષ ભગવાન છે, અતિક્રમણ કોઈક રીતે એમનું અતિક્રમણ ના થાય, એમનું અપમાન ના થઈ જાય, એમનો અનાદર ના થઈ જાય, અને તેથી આ મેઘ ભગવાનની સમક્ષ પણ આવતો નથી અને ભગવાનની ઉપરથી જતો નથી, જેથી એમને અનાદર ના થઈ જાય, એ ઓળંગી ના જવાય એમને ભૂલથી. તો ઓળંગી જવાને કારણે આવા મહત મહાન ભગવાનનો અનાદર થઈ ન જાય એવી મનમાં શંકા એવા ભયથી સ્થિર થઈ ગયો છે. મંદ મંદમ અનુગર્જતી મેઘ, અને ભગવાનના વેણુવાદનને અનુસરીને મંદ મંદ ગર્જના કરી રહ્યો છે. વળી સુહૃદ અમ્ય અભ્યવર્ષત
sumanobihi. And we pasha a meg Bhagavan no kerda adar kariroche. Putano bhakti bhav kerda prakat kariroche. Bhagavan suruche. Meg jivirte samagra jagat par upkar karnarche. Parsha pradan karva dwara. Jude rakshan karva dwara. Tem Bhagavan par samagra rakshan karva dwara. Then Ananda Fa Dwara make Ananda Prapiroche Rusti Dwara and the now Utparanti, even Rakshan Markari Roche. Then Bhagavan Masurut Iprakanaj, Swahavarache, the Putana Saman, Swahavara Bhagavan, Surut Putana Saman, Mitrajiva Abhyavarchat Sumanobihi Sundar Pushpasi Bhagavan by Rustigari. और मेघ में पुष्प कैसे आ गया? हम क्यों आए के अदृश्य रूपेला देवताओं ये पुष्प पुष्टि करी अने मेघे जाने पुष्प पुष्टि करी ये वो अध्यारोप करमा आ गया अथवा मेघ एकदम हल्की वर्षा करी रहा है जर्मन जर्मन करी रहा है इसलिए उन प्रत्येक जाने की टिप्पू हो ये पहला पुष्प जो बंदा हो ये प्रकार मंद मंद पुष्प पुष्टि करी रहा है छाया छा विद्युत प्रतापत्रम अने पुताने छाया थी कारण तड़को से ने मध्यान है से इले भगवान ऊपर छत्र धरे हुए से भगवान ने ठंडक आपी रहे से गर्मी में मंद मंद वर्षा थी भगवान आदर कर रहे से पुष्प वृष्टि थी अने भगवान साथे बड़ी पास हो धीमी धीमी गर्जना कर रहे से आ मेघ पर की व्यसर थे विविध गोप चरणेश विदग्धो वेणुवाद्य उर्दान ये शिक्षा तब सुत सदी राधर बिंबे दत्त वेणु स्वर जाति ही हे सदी हे साध्वी यशोदा तब सुत है आपना पुत्र श्री कृष्ण विविध गोप चरणेश विदग्ध है गोप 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 बाड़ो जे प्रकार विविध क्रीड़ा करे ए बधी क्रीड़ाओ करवामां अत्यंत निष्णात छे वेणुवाद्य उर्धा निज शिक्षा वेणुवाद्य के यद यदा अधर बिंबे दत्त वेणु पुताना बिंब समान अधरोष्ठ पर एमने जा रहे वेणु स्थापित करी वेणु धरी अने गान करवा लाग्या तो स्वर जाति ही अने अनेक प्रकार ना भिन्न भिन्न प्रकार ना स्वरो जैसे भगवान भगवान जो आस्तमा संगीत ना पण ईश्वर से अंते दिन नवा नवा प्रकार ना जाने के सूर नवा नवा प्रकार ना ता नवा नवा प्रकार ना लय पोतानी वेणु नाद द्वारा प्रकटावे रहा से निज शिक्षा आगे एमने बीजा पद शिक्षण प्राप्त नहीं करूं पोतानी शिक्षा पोताना माते ज आ प्रकार ना भिन्न में रखा ना राग व छिड़ी रहा है से नवा नवा राग जो आश्चर्य तो जो शक्र सर्व परमेष्टि पुरोगः सुरेशः शक्र इंद्र सर्वदेव शिवजी परमेष्टि ब्रह्मा जी सुरेशः देवताओं श्रेष्ठ आ बदा संगीत ना महान महान संगीतज्ञ तो छे संगीत ना आचार्य छे एवा बदा सवन सह तदुपधार्य भगवान पोतानी वेणमाथी जे भिन्न भिन्न स्वरो छिड़े रहा छे नवा नवा स्वरो छिड़े रहा छे एनु श्रवण करीने जेम जेम भगवान छिड़े रहा तेम तेम श्रवण करी करीने कवय आनंद कंदर चित्ता श्रवण करवा माटे हमने पोताना कान आ बधा भगवान ना वेणुनाथ सर्वा करेला छे अंते थी आपणे जोई शके के एमनी डोक हेडली घोळी गयेली छे कारण के कान सर नीचे थी आवे छे देवता बधा ऊपर होय ने सांभळी रह्या छे तो भगवान ना वेणुनाथ नु श्रवण करवा माटे एक चित्त थे जाने के एमने कान सर्वा कर्या होय अने एमना मस्तक तेवर नमी गया छे
આનંદ કંદર ચિત્ત માત્ર એમનું મસ્તક નમી ગયું છે, એટલે કે ડોક નમી ગઈ એટલું જ નહીં, પરંતુ ચિત્ત પણ એમાં એકાગ્ર થઈ ગયું છે. કશ્મનમ યયુ અનિશ્ચિત તત્વ એ સાંભળી રહ્યા છે અને વિચારે કે કયો સ્વર છે. આ ભગવાન નવા નવા બધા સ્વરો છીડી રહ્યા છે અને આ દેવતાઓ પણ એ સ્વરથી પરિચિત નથી, એટલે મનમાં વિચારે કયા અનિશ્ચિત તત્વ આ કયો સ્વર છે. એનું નિશ્ચય ન કરવાને કારણે કશ્મલમ યયુ એ પણ જાણે કે મોહ પામી ગયા છે. એટલે ભગવાનના વેણુનાદની આ બધા દેવતાઓ પર શ્વાસ થઈ, અને કેવા દેવતાઓ, જે સંગીતજ્ઞ છે એવા. હવે કસ્મિન સ્વરે કો રાગ હે, કયા સ્વરમાં કયો રાગ છે. ભૈરવ શ્રી ભૈરવ શ્રી રાગ હિન્દોલ માળ કંશ, કઈ કઈ જાતનો રાગ છે, વિચાર કરે છે અમે કયો રાગ આવી રહ્યો છે. કૌશિક મેઘ મંદાર દીપકાદિશુ અન્યતમ અમર કયો છે. પછી કાવા શારવરી ગુર્જરી લલિત કુમાં જયવંતી ગૌરી કલ્યાણ કર્ણાટક, એટલે કયા કયા દેશનો છે, કયા કયા પ્રકારનો છે એ બધો નિશ્ચય ન કરી શકાય એ લોકો. આગતે કૃષ્ણ આહુ એક યામ એટલે ચાર કલાક, તો ત્રણ યામ છે, ત્રણ કલાક, નવ કલાક પૂરા થઈ હજી, તો આમ તો બે યામ હોય અને આવી જવા જોઈએ, હજી પણ નથી આવતા. એટલે બીજા અધેરા આવી રહી છે ગોપીઓમાં, અને આ બધી ગોપીઓ અત્યારે યશોદાજી પાસે ગયેલી જ છે, તો તૃતીયામમાં પણ જ્યારે કૃષ્ણ ભગવાન હજી પાછા નથી ફર્યા, એમને કેમ મોડું થયું એનું વર્ણન કરે છે. ભગવાનને મોડું કરાવનારા છે બધા લોકો, તો કહે છે અથવા તો અસ્માકમ દોહં કેમ બ્રુમહ ઇતિ, ભગવાનના વેણુનાદનું શ્રવણ કરીને આવા મહાન ઉત્તમ દેવતાઓ પણ જ્યારે મોહિત થઈ ગયા, તો ભગવાનના વેણુનું શ્રવણ કરીને અમને મોહ થાય, એમાં તો આપણને મોહ થાય એમાં કહેવાનું જ શું હતું, એમ પણ કહી શકાય. તો પછીના શ્લોકમાં કહે છે નિજ પદાબ્જ દલૈર ધ્વજ વજ્ર નીરજાંકુશ વિચિત્ર લલામૈ, નિજ પદાબ્જ દલૈર ધ્વજ વજ્ર નીરજાંકુશ વિચિત્ર લલામૈ, વ્રજ પૂર્વા શમયન ખુરતોદમ વર્ષ્મ ધુર્ય ગદ રીડિત વેણુઃ, વ્રજ પૂર્વા શમયન ખુરતોદમ વ્રજતેન વયમ સવિલાસ વીક્ષણાર્પિત મનોભવ વેગાઃ, વ્રજતેન વયમ સવિલાસ વીક્ષગણ કુજ ગતિમ ગમિતાન વિદામઃ કશ્મલેન કબરમ વસનમ વા, નિજ પદાબ્જ દલૈહિ, પદે એટલે ભગવાનનું ચરણ, અબજ એટલે કમળ, ભગવાનના ચરણ કમળ દળથી, બે ચરણ કમળ છે એ ભગવાનના ચરણમાં આ બધા શુભ ચિહ્નો છે. કેવા ચિહ્નો છે, ધ્વજ વજ્ર નીરજ અંકુશ વિચિત્ર લલામૈહિ, લલામ એટલે ચિહ્ન, ઘણા બધા ચિહ્નોમાંના કેટલાક ચિહ્નોનું અહીંયા આગળ વર્ણન કરવામાં આવ્યું કે ધ્વજ છે, વજ્ર છે, નીરજ એટલે કે કમળ છે,
अंकुशचे बोले विभिन्न प्रकार न चिन्हों से युक्त भगवान ना चरण कमाशे व्रजभू समय खुरतो दिन भगवान शु करी रहा से भगवान व्रज भूमि पर चाली रहा से पोताना चरण कमाना जेम भगवान अभी रीते चाली रहा हो तेमना चरण कमाना चिन्ह पृथ्वी पर पड़ता है ये द्वारा भगवान शु करी रहा से कशु करे एनी पास कशुक तो कहीं अंदर एनी प्रयोजन हो एमने में कशु ना कहता हूं तो कह जे व्रज भूवह खुरतोदम समयन भगवान पासा फरी रहा है आग बड़ी गायो आवी रही छे ए गायो नी खरी पृथ्वी पर पड़े एटले पृथ्वी पर एने माटे ना एटले पृथ्वी ने बिचारे ने कई आघात थाय एटले एने पृथ्वी ने दुख थाय पीड़ा थाय आम गायो नी खुरी छे एना आघात थी पृथ्वी ने पीड़ा थई रही छे तो ये पृथ्वी ने थती पीड़ा नु हरण करवा माटे ने शमन करवा माटे भगवान चाली रहा से पृथ्वीनी पीड़ा शमन करवा माटे व्रज भूव खुरतोदम शमयन खुर एटले अभी तमे खरी तोद एटले के दुख पीड़ा एनु शमन करता करता खुराक क्रमण व्यथाम शमयन तमने ગાયોના એટલે પશુઓનાની ખરીથી જે આક્રમણ થયું એને કારણે જે વ્યથા થઈ એને ક્ષમા હતા ચાલે છે કેવા દેહ ધુર્ય ગતિ દેહને ધુર્ય ગજ તદ્વત ગતિ યસ્યસ આમ ગજ ગામે અત્યારે ભગવાન આમ ગજ ક્યારેક હંસની ગતિ ચાલે ક્યારેક ગજની ગતિ ચાલે ભગવાન ગજ સમાન નથી પણ ગજની જેવી પ્રકારની ગતિ એ પ્રકારની ગતિથી ધીમે ધીમે ચાલી રહ્યા છે અને ધીમે ધીમે ચાલે તો પૃથ્વીની જે વ્યથા છે એને ધીમે ધીમે એનું શમન થાય ને જલ્દી જલ્દી ચાલી જાય તો એમ ના થાય એટલે અત્યારે ભગવાન પેલા ગજની જેમ હાથી સમાન ધીમે ધીમે ચાલી રહ્યા છે પૃથ્વીની વ્યથાનું હરણ કરતા કરતા ઈ રીતે વેણુ કોઈ પાછા વાંસળી તો વગાડી જ રહ્યા છે પણ દરેક પ્રસંગે ભગવાનની વાંસળીનો કઈ સ્વર જુદો ના જુદો તો હોવો જ જોઈએ ઈડ તવેણું વ્રજતી આ પ્રકારે આ વાંસળી વગાડતા ભગવાન જયારે આવી રીતે ચાલી રહ્યા છે તેન વયમ સવિલાસ વીક્ષણાર્પિત મનોભવ વેગા તેન કૃષ્ણેન સવિલાસ વીક્ષણ અર્પિત મનોભવ વેગા ગોપી પોતાનું વર્ણન કરે છે મનોભવ એટલે કામ કામના આવેગવાળી અમે તો અમારામાં કામનો આવેગ જન્માવે છે કેવી રીતે સવિલાસ વીક્ષણ એટલે પોતાની વિલાસયુક્ત કટાક્ષથી તો પોતાની તીવ્ર ઈચ્છા મનો ઈચ્છા પણ કહેવાય મનોભવ એટલે મનમાં જન્મનાર ઈચ્છા પણ કહેવાય સામે કામના કહેવાય કામ કહો કામના કહો તો આવી રીતે પોતાના આવી રીતે એમની આવી ગજ સમાન ચાલથી અને વિલાસયુક્ત આ કટાક્ષથી અમારામાં તીવ્ર ઈચ્છા જન્માવનારા તો એમની કેવી થઈ ગઈ હાલત ગોપીઓની કુજગતિમ ગમિતા ન વિદામહ કુજગતિમ કુજ કુ એટલે પૃથ્વી કૌ ભૂમો જાયતે કુ એટલે પૃથ્વી જ એટલે જન્મે છે પૃથ્વીમાં જન્મે એને કુજ કહેવા એટલે કે વૃક્ષ એ કુની સાતમી વખતે શું થાય કુ એની સાતમી વ્યક્તિ એટલે કૌ ગુરુ ગુરૌ કુ કૌ કૌ ભૂમૌ કુ એટલે પૃથ્વી જાયતે પૃથ્વી પર જન્મે છે એને કુજ વૃક્ષ
તો કુજગતિમ ગમિતાહ. કુજગતિ એટલે શું? વૃક્ષની ગતિ એટલે સ્તબ્ધ થઈ ગયા. ટૂંકમાં આ પ્રકારે ભગવાનની આવી ચાલથી, ભગવાનની વેણુનાદથી, ભગવાનના પ્રકારના કટાક્ષયુક્ત દૃષ્ટિથી જેમણે અમારામાં આ પ્રકારનો મનોભાવનો વેગ જન્માવેલો છે, એવા અમે વૃક્ષની જેમ સ્થિર થઈ ગયા, નિશ્ચિષ્ટ દશાને પ્રાપ્ત થઈ ગયા. એનો બાદ એ કંઈક ભાન ન રહ્યું. આમ શરીર હોય તો હલનચલન થયા કરે, શરીર સ્થિર થઈ ગયું નથી તો કે ગોપીઓને શરીરનું ભાન ન રહ્યું. ન વિદામહ કશ્મલે ન કબરમ વસનમ વા મોહેન કબરમ વસનમ વા ન વિદામહ. ટૂંકમાં અમારા વસ્ત્ર અલગ, અમારા કબર અને વસ્ત્ર એટલે અમારા વાળ અલગ, વાળ અને અમારા વસ્ત્રો એની પણ અમે ભાન ભૂલી ગયા. એટલે કે એમના અલગ આ જે લટાઓ છે એ બધી વાળની લટા છે એ પણ છૂટી થઈ જાય, વસ્ત્ર પણ દેહ બધી સરકી જાય. આમ સામાન્ય રીતે તમે ભાનમાં હો તો આ બધી વસ્તુનું ધ્યાન રાખો, પછી ભાન ભૂલી ગયા અને તેથી આવવાનું પણ એમને કોઈ પ્રકારની સભાનતા સુધી રહી નથી. એવા તો સ્ખલનમ ન જાણી માહિત્યર્થ, આ બધું સ્ખલન થઈ રહ્યું છે પણ જાણી જાણતા નથી. એટલે જુઓ ભગવાન શું કરી રહ્યા છે, એક બાજુ કોઈની વ્યથા હરી રહ્યા છે અને બીજામાં વ્યથા જન્માવી રહ્યા છે, એવું કહે છે. તેને વ્રજભૂવ ચરણામ્બુજન્યાસે ને સમયાવાસ. આ વ્રજભૂમિ છે એમાં જે વ્યથા જન્મી એ પોતાના ચરણ ન્યાસથી એ સમાવે છે. તો અમે પણ વજ સુબ્રુવામ તું મનસિતોદમ નયનામ્બુજન્યાસે ન, ચરણામ્બુજન્યાસથી આ પૃથ્વીની વ્યથા હરી રહ્યા છે. નયનામ્બુજન્યાસથી પોતાના નયન કમળના ન્યાસથી એટલે કે હવે કટાક્ષથી વ્યથા ઉત્પાદયામાસ, અમારામાં વ્યથા જન્માવી રહ્યા છે. ઇતિએવ અસ્માકમ, આપણું જે પ્રારબ્ધ બધાની વ્યથા સમાવી રહ્યા છે, આપણી જ વ્યથા જન્માવી રહ્યા છે. ઇતિ અસ્માકમ લલાટમ, એ કહે છે કે આપણું પ્રારબ્ધ છે એવું દ્યોતિત કરી રહી છે ગોપીઓ. તો કશ્મલે ને કસ્ચિત નિરોધાત્મક મોહે, આમ આ ગોપીઓ એકદમ સમાધિસ્થ થઈ ગઈ. યોગ ચિત્ત વૃત્તિ નિરોધ, ભગવાનની આ પ્રકારની લીલાથી જેમને ચિત્તનો નિરોધ થયો, એટલા માટે વૃક્ષની જેમ એટલે કે એકદમ સ્થિર થઈ ગઈ, એટલે સમાધિસ્થ થઈ, ચિત્તનો નિરોધ થઈ ગયો. ચિત્ત નિરોધ થાય એટલે કશી વસ્તુનું ભાન રહે જ નહીં, એનાથી શરીરનું ભાન ના રહે સ્વાભાવિક છે, એવા મોહિત થઈ ગયા. મોહિત થઈ ગયા એટલે સમાધિસ્થ થઈ ગયા, એટલે એની સાથે એકદમ એકાકાર ઐક્ય પ્રાપ્ત કરી શક્યા. હવે આગળ કહે છે, ચતુર્થામ આરંભે કૃષ્ણસ્ય વ્રજમ પ્રતિ આગમને ગોગણનાદિકમ આહુ. ચાલો હવે ચતુર્થયામનો પ્રારંભ થયો, 9 કલાક પૂરા થઈ ગયા, હવે પ્રારંભ થાય છે ચતુર્થયામનો. ભગવાન પાછા ફરી રહ્યા છે, પાછા જે ગોળો જે પ્રકારની બધી લીલાઓ કરતા હોય કે આચરણ કરે, બધું આચરણ કરવાનું નિષ્ણાત છે. એ ગોળો પાછા આવે ને, ગાયો પાછા લઈ આવે ને, જેટલી ગાયો લઈ ગયેલી પાછી આવી જોઈએ ને, ગાયોની ગણતરી થવી જોઈએ. કૃષ્ણસ્ય વ્રજમ પ્રતિ આગમે ગોગણનાદિકમ આહુ. ભગવાન જ્યારે વનમાંથી વ્રજ પ્રત્યે આવી રહ્યા છે ત્યારે એ ગાયોને ગણી રહ્યા છે, એ વાત કરે છે. પછીના શ્લોકમાં કહે છે, મણિધર ક્વચિદા ગણયન ગા માલયા દૈત ગંધ તુલસ્યા, મણિધર
Kvachidaganayan gamalaya Praneno charasya kadam se prakshipan bhujamagayata yatra Prakshipan bhujamagayata yatra Kvaita venurava vanchita chitta krishnaman vasata krishna grahinyaha Vanchita chitta krishnaman vasata krishna grahinyaha Guna gunana manugatya harinyo gopika eva mukta gruhasa ये चौथी लाइन क्या नहीं गुण गणानम ये गुण गणानवम जो है गुण गण अनवम पर इले वह छह नसी पड़ा था इले योर पार्ट से जब हम तो अनवम इले के समुद्रन गुण गण अनवम आ गुणना गणों गुणना समूहों समुद्र समान भगवान से पर यहाँ अगर गुण गुणान मनुगत्य हरिण्यो एक वच है ने जो आप तो पर छंदो भंग थी जाए ये वच है ने कितना पाठ में वच है पर गुण गुणान मनुगण्य हरिण्य एम क्या है तो बन से अथवा ना पढ़ाई वितन से तो मणि धरा है भगवान ने शुक्र का वर्णन करियो भगवानु मणि धरा है मणि धरा दी थी मणि धरा है तो मणि ने धारण करना है इसे भगवान ने मणि धर के आम आ गया मणि गृहितान गोपनार्थम धर देति मणि धर है गृहित सहेला आज ये टुकमा गुथवा मार गया छेवा मणि छे इन्हें धारण करना है भगवान मणि धर से क्वचित आगन्यन गाहा क्वचित देश है अभी रहा है इधर कोई स्थल है गणयन गाहा गणयन मालया गाहा गणयन अवधि कचित देशे एतहि मणि भी गाहा गणयन तो भगवान ने मणि नहीं माना क्यों धारण करे छे गायों ने गणवा माटे माना धारण करे छे तो नु वर्णन करे छे कि गोष्ठ स्थानम स्वेशाम मोहने में भी वनस्थानम मृगीणाम वणहेतु कम मोहन माहो भगवान ना वेणुनादुन श्रवण करने गोष्ठ माया गाम वाला मन अमने जे विरते जो मोह था जे विरते वनमा बिल हरिणियो छे ने एने पण ए वेणुनाद के मोह पमाड़े छे ई पण वर्णन करे छे मणिधर गोगण संख्या संख्यान मणि मालाधर तो गायों ने संख्याओं को गणत्री करा मारे नहीं मारा चाहे धारण करना शुक्ल रक्त श्याम पीता नाम चतुर नाम वर्णा नाम सफेद लाल कालो और पीलो अचार रंग चाहे प्रत्येकम पंचविश पंचविम पंचविमिश्रित प्रभेद ही इधर एक माह 25-25 प्रकार ना थोड़ा भेद चाहे मुख्य चार वर्ण चाहे तो लाल कालो सफेद पीड़ो पे दरेक में 25-25 प्रकार से शेड्स बना एम ने कितना था 100 था शतम वर्ण भवंती इतने यहाँ मणि में भले यहाँ चार मुख्य रंग है जबकि 100 वर्ण था जरा जरा एम ना वर्ण में भेद है तथा चित्र तत्व चंदन तिलकत्व आदि वर्ण ही मृदंग मुखत्व आदि आकार अन्य अभी अष्ट प्रभेदा भवंती पछी केटलाक मणि पर कई चित्रण कर्यु होय चंदन तिलक कर्यु होय जे करिया बधु जेम तमे बधु करता हो पेला बिल्व पत्र पर ने बधु एवी रीते आ मणि पर पण कई चित्रित कर्यु होय चंदन तिलक कर्यु होय मृदंग मुखत्वारी आकार ही भिन्न भिन्न वर्णों नु पछी जात जातना आकार करे मृदंग नु मुख एवी जातना आकार करे होय अन्य भी अष्ट प्रभेदा भवंती पहला सौ तो खरा पे जुदा दा अब चिन्हों वाला बिया बता आठ था लेकिन ये थे एक सने आठ मणि थे तदस्य
તદ્દત વર્ણાકારી. કેમ આવું છે કે ગાયોના બધા વર્ણ હોય છે, ગાયો સફેદ પણ હોય, લાલ પણ હોય, શ્યામ પણ હોય અને પીળાશ પડદી પણ હોય. આ ચાર વર્ણની ગાયો હોય અને એટલે ચાર વર્ણના આ મણી છે. પણ લાલ એટલે એક જ બધા પ્રકારની લાલ ના હોય, ગાયના લાલ રંગમાં પણ ભિન્ન જરા જરા ભેદ હોય ને, એટલે તેટલા માટે દરેક દરેકમાં 25-25 ભેદ હશે. ગાયોના લાલ રંગ તો હશે પણ એમાં 25 લાલાશ પણ 25 પ્રકારની, ધોળાશ 25 પ્રકારની, પીળાશ 25 પ્રકારની, કાશ 25 પ્રકારની. એટલે દરેક જે રંગ ગાયનો હોય એવા રંગનો અહીંયા આગળ મણી હોય. રંગ ઉપરાંત ગાયો પર ઘણી વાર પેલા એના પર ગાયો પર આવે ચિત્ર આવે છે ને, ચિત્રા ગોહુ, તો ચિત્ર એટલે ચિત્ર કરેલી જાત જાતના રંગબેરંગી ગાયો આવે છે. એવી 8 પ્રકારની બીજી ગાયો પાસે છે. કોઈના પર ચિત્ર કેવું, કોઈનામાં મૃદંગના મુખ જેવું હોય, કોઈના પર જાણે કે ચંદનના તિલક જેવું હોય, એ તિલક હોય, ક્યારેક ગાયના મુખ પર તિલક પણ હોય છે ઘણી વાર. ચિત્ર તત્વ એટલે જુદા જુદા રંગના પર એના પર પેલા પેચીસ હોય, પેચ વર્ગ પેચ એવા પણ એ હોય. ચંદન તિલકત્વ, ક્યાંક ચંદનના તિલક જેવું હોય કોઈ ગાયો પર, એવા વર્ણ અહીં. મૃદંગ, કોઈ એના પર મૃદંગ જેવો આકાર હોય, તો આવા બધા આકારોને કારણે પેલા 100 વર્ણની ઉપરાંત બીજા 8 પ્રકારની ગાયો છે. એમ કરીને આવા 108 પ્રકારની ગાયો છે. માટે એ વાળા 108 પ્રકારના મણી એમની મણામાં છે. વિચાર કરો, તતસ્ય તદ્દત વર્ણાકાર અષ્ટોત્તર શતમણી ગોલકૈ. તો તે ગાયને મળતું આવનારો જે મણી છે 108, ગણનાર્થમ શ્રી કૃષ્ણેને ગોપમાલા એકા કૃતા અસ્તિ, ગોજપમાલા કૃતા એક અસ્તિ. ભગવાન ગોજપમાલા, ભગવાનની જપમાલાને 108 તો મણીના મણકા તો છે જ, પણ એમાં શું છે, એનો જપ કરે છે, ગાયનો જપ, ગો જપ કરે છે. અને ભગવાન પાસે શ્રી કૃષ્ણને ગોજપમાલા એકા કૃતા અસ્તિ, ભગવાને એકા ગોજપમાલા આવી રીતે બનાવેલી છે. એમણે જ બધું બનાવ્યું હશે ને, બધી વસ્તુઓ નિષ્ણાત છે ને પાસે, આવી માળા એમણે જ બનાવી હશે. તામ માલા આમ ગૃહિત્વા, એટલે આમ તો ગાયોના નામનો જપ કર્યા કરતા હશે, એમની ઈષ્ટ દેવતા ગાયો જ ને, એ કોનો જપ કરે ભાઈ, આપણે એના નામનો જપ, એ કોના નામનો જપ કરે, એ ગાયોના નામનો જપ કરે છે, વિચાર કરો. એટલે આવી રીતે ગોજપમાળા એકાકૃતા અસ્થિ, એક ગોજપમાળા મારા ભગવાન બનાવી છે. હવે અત્યારે સાંજ પડી એટલે ગાયોને તામ માલામ ગૃહિત્વા, હવે એ માળા પોતાના હાથમાં ધારણ કરે છે. અસંખ્યાનો આપી ગવામ, ગાયો તો અસંખ્ય છે. અષ્ટોર્થ શત યુથાન, બધી અસંખ્યાને 108 જૂથની અંદર જાણે બનેલી છે. પૃથક પૃથક વર્ણન ગણાયતી, એવા અસંખ્ય ગાયોના 108 જૂથ છે. એ પ્રત્યેક જૂથની વિશેષતા હોય એવા 108 એ પ્રત્યેક જૂથના જાણે કે એનું દર્શાવનારો એક એક પેલો મણકો હોય, મણી હોય. અને ગણાયતી પછી કે તથા હિ હી હી ધવરી, એમ કે એક પેલો એનું મણી લઈને કે હી હી ધવરી, ઈ આ ધવરી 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 ત્યાં આખવાને ને ધવલી યુથ. એટલે આમાં આ બધામાં 108માનું ગાયનું જે ધણ છે ને, એમાં ધવલી જે એ જાતનું ધણ છે એ તરત આવે. ધવલી યુથ યથા તથૈવ હંસી, ચંદની, ગંગે, મુક્તે ઇતિ આહ્વાનેન તત્તત પ્રભેદાઃ ચતુર્વિંશતિ અન્યપિ યુથા આયાંતિ. બીજા 24 પછી યુથ આવે આવી રીતે. એટલે કુંકુમી, સરસ્વતી ઇત્યાદિ સંજ્ઞા, શ્યામલા, ધૂમલા, યમુના ઇત્યાદિ સંજ્ઞા, પીતા, પિંગલા, હરિત હરિતાલિકા ઇત્યાદિ સંજ્ઞા, રંગ બધા આવે ને એક પછી એક, ચિત્રિતા, ચિત્રિતા, ચિત્ર તિલકા, દીર્ઘ તિલકા,
તિર્યક તિલકા તે લોકો જાત જાતા હોય, ગાયન આ જોવા જેવું હોય છે. આપણે ત્યાં ગાયો છે બધી, કેટલીક તિલક વાળી હોય, તિલક જુદા પ્રકારનો હોય, એ ચંદન તિલક જેવો હોય, પુંડરીક પુંડ જેવું હોય, આડું હોય ઇત્યાદિ સંજ્ઞા. મૃદંગમુખી ગાયના જ્યારે મુખ હોય, મૃદંગમુખી સિંહમુખી ઇત્યાદિ સંજ્ઞા છે. આમ દરેક ગાયને પોતાનું શું નામ છે ખબર છે, એટલે એ નામથી બોલાવેલા તરત પેલી આ હાજર થઈ જાય, જે કંઈ ડોકું કરતી હોય, કંઈ પણ કરતી હશે. સ્વનામ સ્વસ્વનામ બી આહુતા આયા અંત્યત. આમ જયારે ભગવાન એક પછી એક નામ દઈને બોલાવે એટલે પેલી ગાયો આવી જાય. વનાદ ગોષ્ઠ આગમન સમયે કાશ્ચના બી ગાવ વિસ્મૃતા ભવેયુ. આહુત આયાંતિ અત વનાદ ગોષ્ઠ આગમન સમયે, વનમાંથી ગોષ્ઠ એટલે આવી રીતે આપણે ગોકુળમાં આવવા મળે સમયે, કાશ્ચના બી ગાવ વિસ્મૃતા ભવેયુ, કોઈ ગાયો ભૂલાઈ ના જાય એટલા માટે. એકઈ કમણી ગોલકાવત આવર્તનને ગાહા ગણયન, એકઈ ગાયો ભૂલાઈ ના જાય એટલા માટે એક એક મુણીથી આ ગાયો છે એને બરાબર ગણતરી કરીને ગાહા ગણયન, એક એક આવર્તને એક એક મણકો ફેરવે અને તે તે પ્રકારની ગાયો છે એને ગણતરી કરે, એવી એ પ્રકારનું મણિધર હે. એટલે એક તો મણિધર હે ક્વચિત આ ગણયન ગાહા, પછી માલ એટલે આ પ્રકારનું મણિ ધારણ, આવા મણિની માળા ધારણ કરનાર, કઈ મણિની માળા, આ ગાયોની ગણતરી કરવા માટે વિશેષ પ્રકારના મણિ ગૂંથીને જે માળા તૈયાર કરવામાં આવી છે એવી માળા ધારણ કરનાર. માલયા દૈત ગંધ તુલસ્યા, દૈત ગંધ તુલસી એટલે અત્યંત મનોહર ગંધયુક્ત તુલસીની માળા. તુલસીની ગંધ તો મનોહર જ હોય, પણ આ બધા તુલસી દિવ્ય પ્રકારના તુલસી, કઈ વખતે વાત કરી ને ત્રણ પ્રકારના તુલસીઓ, આ દિવ્ય પ્રકારના તુલસીની સુગંધ તો ભગવાનને જ આવે, મધ્યમ પ્રકારના તુલસીની ગંધ ઋષિ મુનિઓને આવે અને કનિષ્ઠ પ્રકાર તુલસી ગંધ આપણને આવે. એટલે ટૂંકમાં પણ આવી રીતે દૈત ગંધ તુલસ્યા, તો આવી રીતે ભગવાન જે છે એ મનોહર ગંધયુક્ત તુલસીની માળાથી શોભાયમાન અને ગાયોની ગણતરી કરવા માટે ખાસ બનાવેલી મણિઓની માળા ધારણ કરીને પ્રણયન અનુચરસ્ય કદા અંશે પ્રક્ષિપન, ભુજમ પ્રક્ષિપન આગય આગાયત અગાયત યત્ર. પ્રણયન અનુચરસ્ય અંશે ભુજમ, ભુજમ પ્રક્ષિપન કદા, ક્યારેક જ્યાં જાતની રીતે લીલા કરતા હોય ક્યારેક આવું પણ કરે. તો પ્રણયન પ્રિયસ્ય અનુચરસ્ય સ્કંદે ભુજમ પ્રક્ષિપન, પેલા મિત્રો ખરા ને પ્રિય મિત્રો, તો એમના ખભા પર હાથ મૂકે અને પછી હાથ ઊંચો કરીને વળી પાછા વેણુનાથની પણ એમની સ્ટાઇલ જુદા જુદા પ્રકારની છે. આ એક પ્રકારની સ્ટાઇલ છે, આમ પોતાના મિત્રના ખભે આવે તો હાથ કરે અને પાછા આ બીજો હાથ ઊંચો કરીને વેણું વાદન કરતા હોય. સ્કંદે ભુજમ પ્રક્ષિપન યદ અગાયત, આ પ્રકારે જયારે એમણે વેણુનાદ કર્યો, આ ભગવાનની લીલાનું વર્ણન થયું. એ પહેલી બે પંક્તિઓમાં ભગવાનની આ પ્રકારની વેણુનાદની વિશેષ લીલાનું વર્ણન થાય અને પછીનો જે છે શ્લોક એમાં એને કારણે કોના પર અસર થઈ એનું વર્ણન થાય. તો કોણીત વેણુર વંચિત ચિત્તા કૃષ્ણમ અન્વસત, કૃષ્ણ ગૃહિણ્ય કૃષ્ણમ અન્વસત. વેણોહો રવેણ વંચિતાની અપહૃતાની ચિત્તાની, ભગવાન જયારે વેણુ વાત કરે છે ત્યારે ભગવાનના વેણુનો રવ છે જે ધ્વનિ છે એટલે જેને ચિત્તનું અપહરણ થઈ ગયું, જેવી હરિણીઓ કેવી છે, કૃષ્ણ ગૃહિણ્ય હરિણ્ય એટલે આ હરણની પત્નીઓ હરિણીઓ જે છે. તો કૃષ્ણમ અન્વસત અન્વાસત, ત્યાં પણ એક કાનો ખૂટે છે,
એ કૃષ્ણની બધી હરિણીઓ છે આ ધ્વનિ સાંભળીને બધી ત્યાં આવીને એમની આસપાસ ગોઠાઈ ગઈ, કે આવી ગઈ, એમની પાસે આવી ગઈ. એ કેવી હરણ્ય છે? ગોપિકા એવે વિમુક્ત ગૃહ આશા. ગોપીઓ કે આપણે જેવી રીતે બધા ઘરની આશાનો આસક્તનો ત્યાગ કરીને અહીંયા આવી ગયા છે, આ હરિણીઓએ પણ બધા પોતાના પતિ પતિ બધાના ઘરની આશાઓ ત્યાગ, નહીં તો અહીંયા આવાય કેવી રીતે? આ હરણ હરિણી સાથે જ હોય. એટલે એટલા માટે કહેવામાં આવ્યું કે ભાઈ કૃષ્ણ ગૃહિણ્ય, આ કાળા હરણની પત્ની હરિણી છે, એટલે કાળિયાર હોય એની આ હરિણી એ સાથે જ હોય. આ રવ સાંભળ્યો એટલે તરત ત્યાંથી છૂટી પડી ને અહીંયા આવી ગઈ. જેમ ગોપીઓએ પણ ભગવાનનો વેણુદાસ સ્વામીને ઘર બહાર છોડીને બધી આવી ગઈ છે, આપણી માફક એમણે પણ પોતાના ઘરની બધી આસક્તિ છોડી દીધી છે અને ભગવાન પાસે આવી ગઈ છે. એ ગુણગણાણવમ અનુગત્ય, તો યત ગુણગણાણવમ ગુણ સમુદ્રમ કૃષ્ણમ અનુગત્ય પ્રાપ્ય તદ ગુણાન આસ્વાદ્ય. ભગવાન તો ગુણનો ગણ, ગણ એટલે ઓલી પાછો સમૂહ, અર્ણવ એટલે સમુદ્ર, આ ગુણના સમૂહનો સમુદ્ર સમાન ભગવાન છે. હવે હરિણીને શું લાગે વળગે? પણ કહે છે કૃષ્ણ અનુગત્ય તદ ગુણાન આસ્વાદ્ય, એટલે ભગવાનના વેણુનાદનું આસ્વાદન તો કરે છે, એનું ચિત્ત અપહૃત થઈ ગયું, નહીં આવી ગયા એમને ખબર પણ ના પડે એ રીતે, અને જોડે ભગવાનના શ્રેષ્ઠ ગુણો છે એનું પણ આ હરિણીઓ આસ્વાદન કરી રહી છે. તો કેવી છે અવયમપી એવું વૃત્તા ભવામાં, આપણે આવું થવું જોઈએ. ગોપીઓ કહે છે કે જો આ હરિણીઓ કેવી છે, છોડીને તરત જતી રહી. તો અન્વસત અન્વાસત ન ન્યવર્તતઈતી, ત્યાં આવીને ઊભી થઈ રહી ગઈ અને પાછી ના ગઈ. કઈ પેલા હરણો છે પણ ત્યાં પાછી ના ગઈ, અહીંયા જ આવીને રહી ગઈ. કહે છે યતો હેતો ગૃહાશા ત્યક્તા, તો જે કારણથી આપણે જોઈએ છીએ કે આ હરણીઓએ પણ પોતાના ઘરની એટલે પરિવાર વગેરે આસક્તનો ત્યાગ કર્યો છે. અતો હેતો કૃષ્ણ ઉપાસ હતા ત્યક્ત સર્વપરિગ્રહ એવ કૃષ્ણ ઉપાસ્ય એની ભાવ, અને પછી કૃષ્ણની ઉપાસના એમણે કરી. ઉપાસ એટલે નજીક આવી ગઈ ને ભગવાનની ત્યાં સ્થિર થઈ ગઈ, એટલે ભગવાનની ઉપાસના એટલે બધી ઘરની આશાનો આસક્તનો ત્યાગ કરે પછી એમણે કૃષ્ણની ઉપાસના કરી. તેવી રીતે ત્યક્ત સ્વરૂપ પરિગ્રહ એવા કૃષ્ણ ઉપાસ્ય તે, તો કૃષ્ણની ઉપાસના કોણ કરી શકે? બધા પ્રકારના પરિગ્રહનો ત્યાગ કર્યો છે એના આવડે જ કૃષ્ણ ઉપાસનીય છે, ઉપાસ્ય છે, એવું એ અહીંયા કહેવાનો ભાવાર્થ એ પણ છે. હવે આગળ કહે છે અથ ચતુર્થયામારંભે કૃષ્ણ સવિન આગમને, નહીં તો થઈ ગયું સોરી. તદેવમ વૃંદાવન પ્રદેશજુ ક્રીડિત્વા સયાને ગોધનાની પરાવર્ત્ય યમુનાયામ ક્રીડતઃ તસ્ય સૌભાગ્યમ. હજુ પાછા ઘેર નથી આવ્યા, હવે પછી યમુના કેનારે જાય પાછા. તો કહે છે વૃંદાવન પહેલા આ લોકો રાહ જોઈ જ રહ્યા છે, રોઈ જઈને પહેલાં એમને કંઈ ઉતાવળ લાગતી જ નથી. ટૂંકમાં વૃંદાવન પ્રદેશજુ ક્રીડિત્વા, બધી ક્રીડાઓ વૃંદાવન પ્રદેશમાં એમણે ક્રીડા કરી આ પ્રકારની. સયાને ગોધનાની પરાવર્તે, બધા ગોધન છે એને પાછા ફેરવીને યુવનાયામ ક્રીડતા, હવે યુવના ક્યારે જઈને ત્યાં ક્રીડા કરી રહ્યા છે. તસ્ય સૌભાગ્યમ અનુવર્ણયંતી, આ ભગવાનના સૌભાગ્યનું વર્ણન કરી રહ્યા છે પછીના શ્લોકોની અંદર. કે
ಮುಕುಂದ ದಾಮ ಕೃತ ಕೌತುಕ ವೇಷ ಗೋಪ ಗೋಧನ ವೃತ ಯಮುನಾಯ ನಂದ ಸೂನುರನ ಘೇತ ವತ್ಸೋ ನರ್ಮದ ಪ್ರಣಯನ ವಿಜಹಾರ ಮಂದವಾಯುರನು ವಾತ್ಯನುಕೂಲಂ ಮಾನಯನ್ ಮಲಯಜಸ್ಪರ್ಶೇನ ವಂದಿನಸ್ತಮುಪ ದೇವಗಣಾಯ ವಾದ್ಯಗೀತ ಬಲಿಭಿಃ ಪರಿವವೃಹು હવે ભગવાન હવે બીજા કોના પર અસર થઈ છે ભગવાનની લીલાની એમાં અહીંયા વર્ણન કરે છે તો પહેલા ભગવાનની લીલાનું વર્ણન થાય છે કુંદ નામ કૃત કૌતુક વેષ કુંદ એટલે મોગરો કુંદ નામ કૃત કૌતુક વેષ એટલે ટૂંકમાં બધું બદલ્યા કરતા હશે એનો વેશ તો બદલ્યા જ કરતો લાગે છે સવારથી સાંજ સુધીમાં એટલે તો બધા સમાની અંદર દરેક સમાનો વેશ જુદો હોય આમ તો મંદિરમાં તો વેશ નથી બદલતા કેટલો બિચારા બદલે બદલાય એ ખાલી માળા બદલાય એક પછી એક સમાન દર્શન થાય એમાં મુખ્ય વેશ તો આ એવું નહીં હોય અને વેશ તો બદલાય જ કરતો હોય વચ્ચે એને મલદનો પણ વેશ બધું ધારણ કરેલો જાત જાતના વેશ ધારણ કરે અત્યારે કુંદ દામ કૃત કૌતુક વેશ તો કુંદ એટલે કે આ મોગરાના પુષ્પોની જે માળાઓ છે એની એવી જાતનો વેશ એને કૌતુક આશ્ચર્યમય વેશ બનાવે છે હવે મોગરાની માળાઓથી જાત જાતનું કઈ વીંટાળા કરતા હશે ટૂંકમાં એટલે એમાં ઘણા લોકો ગમે તે વસ્તુ કરે તો સુંદર જ લાગે ગમે તે કરે આમ ફેરવે તેમ ફેરવે ગમે તે કરે ગમે તું પહેરે પાક ઘસવી કરે તો એની સુંદરતા વૃદ્ધિ જ થાય અને તેથી આવી રીતે આ મોગરાની માળાઓ તે કૌતુક આશ્ચર્યમાં એમ પાસે જેમણે વેશ કરેલો છે એને સાંજે આવા જાતના બધા અલંકાર પેલી પેલી તુલસી માળા મણીદર પછી આ કુંદ માળા આવી ગોપીના ઉત્સવાય હવે આવે છે ને પાછા એટલે ગોપીઓમાં અત્યંત ઉત્સાહિત એમનામાં આનંદ ઉત્પન્ન કરવા માટે કુંદ દામીકૃત કૌતુકેન ઉત્સવેન વેશ અલંકાર વેન સહ ટૂંકમાં આવી રીતે સુંદર વેશ અલંકાર કરે છે ગોપીઓને એટલે ઉત્સાહિત કરવા માટે એના ઉત્સવનો આનંદ જન્મવા માટે ગોપ ગોધન વૃતો યમુનાયામ નંદ સૂનુ અનઘે અહીંયા આગળ ગોપીઓ અત્યારે યશોદાજી વાત કરી રહી છે કારણ કે દૂર મોડું થઈ ગયું છે એટલે હવે અહીંયા આવી ગઈ છે બધી કોઈક રીતે કારણ કે અહીંયા આવવાના ભગવાન તો એટલે પોતાના ઘેરથી ગયા યશોદાને ત્યાં તો આવી જ ગયા છે અને જોયું છે કે યશોદા પણ થોડાક દુઃખી છે જે આના આવતા એની રાહ જોઈ રહ્યા છે ઉત્કંઠિત છે અને તેથી એની લીલાઓનું વર્ણન કરીને પણ યશોદાને આનંદ આપી રહ્યા હોય તો યશોદાજીને કહે છે હે અનઘે તો પ્રાક્તનમ અર્વાચિનમ વા કે ભગમ નાસ્તી અનઘે એટલે નિષ્પાપ અઘે એટલે પાપ અનઘે નિષ્પાપ તો પ્રાક્તનમ અર્વાચિનમ વા કે ભગમ નાસ્તી હે યશોદા તું કેમ ચિંતા કરે યશોદા ચિંતા મોડું થાય ચિંતા થાય ને શું થયું એનું કે અનિષ્ટની ચિંતા થાય હંમેશા એટલે હે અનઘે હે યશોદાજી તમે તને તો કોઈ દિવસ ભૂતકાળમાં પાપ કર્યું નથી અને આગળનું નથી ને વર્તમાનમાં ક્યારેય તે કશું પાપ કર્યું જ નથી એ તો પુત્ર અનિષ્ટમ સ્યાત તારા પુત્ર અનિષ્ટ થઈ જના છે એટલે એને એવું આશ્વાસન આપે છે અને ઘે એ પ્રકારનું સંબોધન કરે છે કે તારામાં કોઈ અઘ નથી પાપ નથી અને તારા પુત્રનું કોઈ અનિષ્ટ થવાની સંભાવના જ નથી કેવી રીતે કિંચિત વિલંબ માત્રેણ એવ અસુરાદિકમ હેતુકમ તદનિષ્ટમ શંકસેદી ભાવ ચારે બાજુ અસુરો છે ને મારા દીકરાને કોઈ કંઈ કર્યું તો નહીં હોય ને જરા થોડોક વિલંબ થયો એટલામાં એને અસુરો એને કંઈ કર્યું હોય એ પ્રકારની મનમાં આશંકા કરે છે એવી કોઈ જરૂર નથી તો અનઘા છે તેથી
તારા પુત્રને કંઈ ના થાય, માટે કોઈ જાતની ચિંતા ના કરશો. કેમ એ પણ કહેવા આવ્યું, નંદ સૂનુ કા કોણ છે, નંદ સૂનુ એ તો નંદસ્ય પુણ્યવે શિરોમણિત્વે પ્રસિદ્ધસ્ય સૂનુ, એ તો તું તો નિષ્પાપ છે, મારા તારા સંતાનને કંઈ ના થાય, વળી પાછો નંદનો પુત્ર છે, પુણ્યવે શિરોમણિત્વે પ્રસિદ્ધસ્ય. આ નંદ બાબા તો એટલે નિર્દોષતાની મૂર્તિમંત નિર્દોષતા, એટલે પુણ્યશાળીઓમાં પણ સર્વશ્રેષ્ઠ એ પ્રકારે પ્રસિદ્ધ છે એવા જે નંદ બાબાનો આ પુત્ર છે. તબ છે મહાપુણ્ય યશસ્વી તત્વેન યશોદાયા વત્સ. યશોદા કોને કહેવાય, યશને દાન કરનારને યશોદા કહેવાય. તબ છે મહાપુણ્ય યશસ્વીત્વ, તો તું તો મહાયશસ્વિની છે, મહાપુણ્યથી પ્રાપ્ત થનાર યશસ યશ ધરાવનારી યશોદા છે, યશસ્વિની છે. અને યશોદાયા વત્સ મહાવાત્સલ્ય પાત્રીભૂત પુત્ર. એટલે આ પ્રકારે નંદ સૂનુ અને કે તવ વત્સ, વત્સ કોને કહેવાય, વત્સ એટલે વાછરડો, એટલે મહાવાત્સલ્ય પાત્રીભૂત પુત્ર. આમ પુત્રને વત્સ કહેવામાં આવે, આમ વત્સ એટલે વાછરડું, વાછરડું કેમ, કારણ કે ગાયનું મહાવાત્સલ્યનું પાત્ર વાછરડું છે, એટલે ગાય હંમેશા વાછરડાને જે પ્રેમ કરતી હોય, વત્સમ લાતી વત્સલા, એટલે ટૂંકમાં વત્સને પુત્ર બહુ જ પ્રેમ કરે, તો એટલે ગાયના પ્રેમને વાત્સલ્ય કહેવામાં આવ્યું, માના પ્રેમને વાત્સલ્ય કહેવામાં આવ્યું. તારો વત્સ જે છે એ ટૂંકમાં તે મહાવાત્સલ્ય પાત્રીભૂત પુત્ર હે. તો ત્રણે ત્રણ તું અનગા છે, આનંદ સૂનું કહીને નંદ જે મહાપુણ્યશાળી છે એનો પુત્ર છે, પછી સૂત્ર છે વત્સ છે, એટલે વાત્સલ્ય મહાવાત્સલ્ય પાત્રીભૂ એ સ્વયં પણ વત્સ છે, મહાવાત્સલ્યને પાત્ર છે. આ ત્રણ લોકે માતા પિત્રો અભાગ્યને બાળ અનિષ્ટમ ભવે, કોઈ અનિષ્ટ કોઈનું બાળકનું ક્યારે થાય, માતા પિત્રનું દુર્ભાગ્ય હોય ત્યારે, એવું કઈ સંભાવના અહીંયા આગળ છે નહીં. અથવા અન્ન કૃષ્ણસ્ય કિમપી અનિષ્ટમિતિ ભાવ. આ પ્રકારે આ ત્રણ શબ્દોના પ્રયોગ દ્વારા જાણે ગોપીઓ યશોદાજીને કહી રહી છે કે તમારા પુત્રનો કોઈ અનિષ્ટ થવાની શંકા છે, એને ચિંતા ના કરો, વિલંબ થયો તો ચિંતા ના કરશો. તો વિલંબ કેમ થયો, તો વિલંબસ્ય કારણમ વયમ બાળકાના મુખે બે શ્રુત્વા જાણીવા, આપણને ખબર ના પડે અહીં ઉભા અહીંયા, પણ અમે બાળકો પાલકા પેલા પેલા એમની સાથે હોય ને, આ ગોપીઓના બાળકો ભગવાન સાથે, અંતેથી આવીને બધી વાતો કરે એ પરથી વિલંબ કેમ થયો એ વાત અમે બાળકોના મુખેથી સાંભળી છે એ તમને કહીએ. કહે છે કે અચ્છા કુંદ નામ કૃત કૌતુક વેશો ગોપ ગોધન વૃતો યમુનાયામ નર્મદ પ્રણયનામ વિજહાર. હા એટલે અનગે યશોદે તવત્સ પુત્ર નંદ સૂનુ. હવે બે વાત કેમ કહેવા માંડી, એ તવ વત્સ અને નંદ સૂનુ બે વસ્તુ કહી. તવ વત્સ તારો પુત્ર, નંદ સુ નંદનો પુત્ર, એમાં શું ફેર પડ્યો, કેમ બે પ્રકારના સંબોધન કહે છે કે સહૈવ બહ્વ્ય કથયંત્ય કશ્ચિત તવ વત્સ એથી કશ્ચિત નંદ સુનિત. આવું બધી ગોપી એક સાથે બોલી રહી છે, એટલે કોઈ કહે શ્રી કૃષ્ણ તારો પુત્ર કહ્યું, કોઈ કહે નંદનો પુત્ર એ પ્રકાર કહ્યું. આ બે સંબોધન એક જ પંક્તિમાં છે એટલે પ્રશ્ન થયો, ક્યાં તો બસ એમ છે અથવા તો એકથી વધારે ગોપીઓ બોલી રહી છે એમ પણ કહી શકાય. તો તવ વત્સ ઇતિ અને સુતત્વ સિદ્ધ, તવ વત્સ એટલે તારો પુત્ર એમ કહેવાથી એનું પુત્ર પણ સિદ્ધ તો થઈ જ ગયો ને. નંદ સૂનું ભાઈ નંદનો પુત્ર એવું કહેવાને કેમ જરૂર પડી, ઇતિ મહામુનિ હે કથનમ. આ નંદ તો મહામુનિ છે એટલે નંદનું નામ દેવામાં આવ્યું કે વસુદેવાત્મજત્વ ભ્રાંતિ વારણા, એ વસુદેવનો પુત્ર અને નંદનો જ પુત્ર છે. નંદ સૂનું આમ તો વસુદેવાત્મજ કહેવાય ને, પણ નહીં નહીં વસુદેવનો પુત્ર નથી, નંદનો જ પુત્ર છે. વૈષ્ણવ લોકોને બીજું તો ગમે નહીં,
ආ වසුදේව වගේ දේවකී යම් කපන මුත එන්නේ නන්ද යශෝදානත් ලයාවසන කෙ නන්ද යශෝ නන්ද නන්දාද් යශෝදායම් සාක්ෂාත් ජාත හේදි නන්දාත් යශෝදායම් සාක්ෂාත් ජාත අනන්ද ద్వారా යශෝදාමදි සාක්ෂාත් ජන්මරෝචේ ఇది తత్వ తత్వ తత్వబోధాయ తత్వబోధాయేది તો એવા તત્વનો વ્યવસ્થિત બોધ કરવા માટે કહે છે તવ સુત અને નંદ સુન નયમ એકોક્તિ પુનરક્તિ દોષાદ વદંત્યા ભ્રાંતિ સંભાવના કલ્પનાચ આહ અથવા એકનું એક વસ્તુ બે વાર કહેવામાં આવે તો ભ્રાંતિ છે એટલે કહેવામાં કે નહીં નહીં જુદી જુદી ગોપીઓ કહી રહી છે એટલે સીધા સ્વામી એનો બચાવ કરે છે કે એકની એક ગોપી એક વાર કહે નંદ સુનું કહે તવસુદ કહે એટલે કે એને ભ્રાંતિ થઈ ગઈ છે અને પુનરુક્તિ કહેવાય ને એકની એક વસ્તુ બે વાર કહેવામાં આવે એ ભ્રાંતિ કહેવાય તો કારણ એવું નથી એટલે સીધા સ્વામી બીજું પણ સમજ આપી કે નહીં ને આ તો બે ગોપીઓ સાથે બોલી રહી છે માટે કહ્યું હશે એક વાર ભગવાન નર્મદ નર્મ એટલે હર્ષ નર્મદ હર્ષદ સંયદા કોનો પ્રણય નામ નર્મદ પોતાના પ્રેમીઓ છે એટલે પોતાના ખાસ મિત્રો બધા ટૂંકમાં બધા ગોપાળો તો પ્રેમીઓ ખરા ને ગાયો બધી પાછળો આ બધા જ બધાને હર્ષ આપનાર છે ભગવાન નર્મદ નર્મદા એટલે હર્ષ આપનારી નદી નર્મદ એટલે નર્મ એટલે હર્ષ પ્રદાન કરનાર યદા વિજહાર ક્રીડતિ ક્રીડતિ સ્મ જ્યારે આ પ્રકારે ભગવાને ક્રીડા કરી ગોધન વૃતો એટલે ગાયો અને ગોવાળોથી ગાયો અને ગોવાળો જેમને આસપાસ વળેલા છે એવા એટલે ગાયો અને ગોવાળોથી શું કહેવાય ઘેરાયેલા ભગવાન આ રીતે જ્યારે એમણે આવી નર્મદ વત્સ વિજહાર એમણે જયારે પ્રકારે વિચરણ કર્યું આ ભગવાનનું વર્ણન થયું નર્મદ હર્ષદ લીલા વચને આનંદદ ટૂંકમાં કંઈ ને કંઈ બોલતા જાય પાછા એટલે જતા જતા કે બોલતા જાય ને હસાવતા જાય એ પ્રકારે બધાને આનંદ આપનારા છે એ કહે છે લીલા વચને એને આનંદ આ લીલા વચનોથી બધા ગાયોને તો સમજ નહીં પડતી હોય છે કારણ ખબર નથી એ બુચકારી કરતા હશે કંઈ ને કંઈ જાતને ટૂંકમાં અનેક પ્રકારની આવી જાતની ચાળા કરવા તેમનો સ્વભાવ જ છે એટલે ગાયોને કેમ ખુશ કરવી પેલાને કેમ ખુશ કરતા આમ કરતા કરતા વિચાર કરો એક ક્ષણ એમની વ્યર્થ જતી નથી પ્રત્યેક કંઈ ને કંઈ કરી રહ્યા છે એટલે જે હેતુથી એમણે અહીંયા અવતાર લીધો છે પ્રત્યેક ક્ષણે એ હેતુ સિદ્ધ કરી રહ્યા છે સમગ્ર જગતને વિશ્વને આનંદ આપી રહ્યા છે આ પ્રકારે મંદ વાયુરનું યુત વાત્યનુકૂલમ માનયન્મલે જસ્પર્શેન મંદ વાયુ અનુવાતી અનુકૂલમ અનુવાતી હવે વાયુ પર આ બધાની જે અસર થઈ એનું વર્ણન કરે છે તો માનયન ભગવાનનું સન્માન કરતો વાયુ વાઈ રહ્યો છે કેવી રીતે મલે જ સ્પર્શેન આ મલે એટલે શીત મલે એટલે ચંદન આ મલય પર્વત પર થાય છે માટે ને મલય જ કહેવા મલય જ શીતલામ આપણું વર્ણન કર્યું ભારત માતાનું મલય જ એટલે ચંદન મલય જ સ્પર્શે ને આ વાયુ વાઈ રહ્યો છે એટલે મંદ સુગંધ અને શીતલ શીતલ મંદ સુગંધ આ પ્રકારનું વાયુ
તો કઈ સુગંધ છે? ચંદનની સુગંધ છે, અને મંદ એની ગતિ છે, અને શીતળ એનો સ્પર્શ છે. અનુકૂલમ અનુવાદી, મંદ વાયુ, વાયુ પણ મંદ ગતિએ વાય રહ્યો છે. અનુવાદી અનુકૂલમ અનુવાદી, એ પણ ભગવાનને અનુકૂળ એમ કરીને માને ભગવાનનું સન્માન કરતો કરતો આ વાયુ પણ ભગવાનને અનુકૂળ વાય રહ્યો છે. મલજયસ્ય ચંદનિવ સુરભિ શીતસ્ય સ્પર્શ તેન, એટલે વાયુના સ્પર્શથી તમને આનંદ થાય જો શીતળ હોય અને જો એને સુગંધિત હોય. કૃષ્ણ માનયન અનુકૂળ મિશા તથા ઉપયાતિ ઉપવાદી વિજયતિ, એટલે આપણે પંખો નાખતા હોઈએ એવી રીતે વાયુ ભગવાનને પંખો નાખી રહ્યો છે અનુકૂળ. એ રીતે ટૂંકમાં એવી રીતે વાઈ રહ્યો છે ભગવાન એના પંખો ના નાખી રહ્યો હોય, શીતળ મંદ સુગંધ વાયુથી ભગવાને જાણે પંખો નાખી રહ્યો, એ જ ભગવાનનું સન્માન કરી રહ્યો છે, ભગવાન અનુકૂળ વાઈ રહ્યો છે. યદ્વા મલય જો દક્ષિણો વાયુ, એટલે મલયમાંથી આવનાર વાયુ, દક્ષિણમાંથી આવનાર વાયુ, આ તો ઉત્તરમાં છે. યદ્વા મલયજસ્ય કૃષ્ણેન સ્વાંગે અનુલિપ્તસ્ય ચંદનસ્ય સ્પર્શન માનયનિ, તો મલેજ સ્પર્શેન માનયન, આ તો જુદો અર્થ કરે છે. મલેજ એવું કહો તો મલેજસ્ય કૃષ્ણેન મલેજ ચંદન, તો ભગવાનના દેહ પર જે ચંદનનો લેપ કરવામાં આવ્યો છે એના ચંદન છે સ્પર્શનમ માનયનથી. તો આ પ્રકારે ભગવાનના દેહ પર જે ચંદનનો લેપ છે એ ચંદનના સ્પર્શથી એની સાથે જાણે કે એનું સન્માન કરતા હોય. અનુકૂળ વ્યથા તથા ઉપવાદી વિજયતી, તો આ પ્રકારે વાયુ ભગવાનનું સન્માન કરી રહ્યો છે. વંદિન તમ ઉપદવગે ઉપદેવ ઉપદેવ ગણાયે વાદ્ય ગીત બલિ ભીવરી વવૃહુ, બીજા પણ એમની આસપાસ ઘેરાઈ ગયા છે. કોણ? તો કે ઉપદેવ ગણા વંદિન તમ ઉપદેવ ગણા, વંદિન સ્તુતિ કરનારા પેલા બંદીઓ, ઉપદેવ એટલે ગંધર્વાદી ગણા, ગંધર્વ કિન્નર વગેરે પણ સ્તુતિ કરનારા છે. તો પેલા સ્તુતિ કરનારા જે પેલા હોય ભટ્ટચારણ ભાટચારણ વગેરે, અને પછી આ ગંધર્વ કિન્નર વગેરે છે એ પણ એમનું એની સ્તુતિ કરનારા ગાન કરનારા. વાદ્ય ગીત બલિ ભી પરિભવૃહુ, એમના વાદ્ય ગીત પુષ્પ વર્ષા, બલિ એટલે ભેટ, તો વાદ્ય ગાઈ રહ્યા છે, કોઈ ગીત ગાઈ રહ્યું છે. આ ગંધર્વો નૃત્ય કરતા હોય, કિન્નરો ગાન કરતા હોય, કોઈ વાદ્ય વગાડતા હોય, કોઈ પુષ્પવૃષ્ટિ કરતા હોય ઉપદેવતાઓ, આ રીતે પરિભવૃ પરિત ઉપાસત, ચારે બાજુ એમને ઘેરાઈ વળા એટલે એમની ઉપાસના જાણ કરી રહ્યા હોય. મલેજસ્ય મલે પર્વતોત્પન્ન ચંદનસ્ય વૃક્ષસ્ય સ્પર્શનમ સૌગન્યમ શૈત્યમ જે ગૃહીત્વા, આ વાયુ પણ એટલે મલે પર્વત પણ આટલી વસ્તુ થાય. મલયમાં તો ચંદન છે, એનું વૃક્ષ છે, એના સ્પર્શ સાથે એની સુગંધિ, મલયમાં ત્યાં જે શૈત્ય છે શીતળતા, તો એની સુગંધિ બધું ગ્રહણ કરીને આટલો બધો ભાર થયો વાયુ પર, આ બધું ગ્રહણ કર્યું ને એને, એટલે વાયુ ભારે થઈ ગયો. તો એવો ભાર દ્રુતમ ચલિતમ અસમર્થ થાય, એ વાયુ જલ્દી ચાલવા અસમર્થ થઈ ગયો આ બધા સુગંધના આ બધાના ભારથી. વાયુ કૃષ્ણ માને અનુકૂળ મિથા સાત, એ રીતે એમને વીજી રહ્યો છે. વંદિન તાવક એ ઉપદેવ ગણા ગંધર્વા તેવી સ્વસ્વગુણાન દર્શયંત વાદ્યાદિભિ, પેલા બધા ગંધર્વ વગેરે ઉપદેવતાઓ છે પણ પોતાનું પ્રદર્શિત કરી રહ્યા છે પોતાના વાદ્ય વગેરેથી, પૈભરું આવરણ એમને ઘેરી રહ્યા. અત એવ એટલે કહી રહ્યા છે આ બધા કહેવા દ્વારા ગોપીઓ કહી રહ્યા છે યશોદાજીને. અત એવ તદ અનુમાદન હેતુ કો વિલંબો જાય તે, અને માટે તેથી આ વિલંબ ભગવાન થઈ રહ્યો, આ બધાને કારણે વિલંબ થઈ રહ્યો છે. અમારા બાળકો તમે સાંભળ્યું છે કે આવતા આવતા આવું થાય છે રસ્તામાં,
વાયુ આ પ્રકારે વીજતા હોય, પેલા ગંધર્વ આ વળે ટોળે વળી ગયા હોય, મીઠળાઈ વળ્યા હોય, ગાન કરતા હોય, વાદ્ય વગાડતા હોય, પુષ્પવૃષ્ટિ કરતા હોય, એ ધીમે ધીમે બીજા આવતા હોય ને, આટલી મોટી એમની રસાલો બધો હોય ત્યારે, એટલે એમને આ પાછા એમને મોડું થઈ રહ્યું છે. ન ચતર ખેદ માટે યશોદા કોઈ ખેદ કરવો યોગ્ય નથી. તત્પુત્રમ તે યદ એવમ યદ એવમ સન્માનાય તત તવ એવ ભાગ્યમિતિ. તારા પુત્રનું આ પ્રકારે બધા લોકો સન્માન કરે છે એ ખરેખર તારું સદભાગ્ય છે, પણ કોઈ ખેદ કરવો યોગ્ય નથી. ચાલો બાકીના શ્લોક પછી કરશું આપણે પછીના. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્ર વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ ચાર્થેષ્વ વિજ્ઞસ્વરાત્. તેને બ્રહ્મ હૃદાય આદિ કવયે મુહ્યંતિ યત સૂરયઃ. તેજો વારિ મૃદા યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા. ધામ્ના સ્વેન સદા નિરસ્ત કુહકં સત્યં પરમ ધીમહિ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. હવે ક્લાસ આવ